गुजराती में आपनो स्वागत छे। हुं आपनी साथे संध्या। पूरग्रस्तोनी कैशडोल में वधारो करायो छे। कैशडोल 100 रूपया थी वधारीने 150 रूपया कराई छे, प्रति व्यक्ति कराई छे। हप्ता पेटे असरग्रस्तों ने रकम चुकवामां आवशे। घर वखरी अने नुकसानी सहाय में पण वधारो करवानी विचारणा करवामां आवी रही छे। तो जी रीते पूरे विनाश वेर्यो हतो अने लोकोनी घर वखरी खेतर पशु संपूर्ण नाश पाम्या छे, आ असरग्रस्तों ने सहाय चुकवामां आवशे। कैशडोल में वधारो करवामां आव्यो छे, 100 थी वधारी 150 रूपया कराई छे। तो घर वखरी नुकसानी सहाय में पण वधारो करवानी विचारणा चाली रही छे। तो पूरग्रस्तोनी कैशडोल में वधारो करवामां आव्यो छे। सरकारे एक राहत आपी छे आ वधारो करीने। रशियानी पर्म शहरनी पर्म स्टेट युनिवर्सिटीमां बंदूकधारीओए घुसी अने आड़ेधड़ गोळीबार कर्यो छे। गोळीबारनी आ घटनामां 5 लोकोना मौत थया छे अने 10 थी पण वधारे लोको घायल थया छे। शंकास्पद हुमलाखोरनी धरपकड़ पण करवामां आवी छे। मुख्यमंत्री भूपेन्द्र पटेल आज दिल्ली की मुलाकात है। केन्द्रीय गृहमंत्री अमित शाह साथ मुलाकात करी। सीएम और अमित शाह वच्चे अर्धो कलाक आ चर्चा चाली। 2022 चूंटणी ने लईने आ चर्चा थई छे तेवुं सूत्रोनुं कहेवुं छे। बपोर बाद पीएम मोदी साथे तेओ मुलाकात पण करशे। मनसुख मांडविया ने मळवा माटे पण भूपेन्द्र पटेल पहोंच्या हता। सीएम भूपेन्द्र पटेले मनसुख मांडविया अने केन्द्रीय मंत्री पुरुषोत्तम रूपाला साथे पण मुलाकात करी छे। तो दिल्हीनी आजे तेओ मुलाकाते छे अने तेओ राष्ट्रपति साथे मुलाकात करी, अमित शाह साथे पण मुलाकात करी, रूपाला अने मांडवियाने पण तेओ मळ्या छे। तो सीएम बन्या बादनी आ तेमनी पहली मुलाकात छे। शुभेच्छा मुलाकात आने मानवामां आवी रही छे। जो कि सूत्रों तरफथी एक माहिती ए पण आवी रही छे के 2022 विधानसभा चूंटणीने लईने पण चर्चा थई होई शके छे। तो वेंकैया नायडू साथे पण तेओએ मुलाकात करी हती। राष्ट्रपति आ साथे जो उपराष्ट्रपति स्वास्थ्य मंत्री साथे पण तेओએ मुलाकात करी छे, रूपाला साथे मुलाकात करी छे, अमित शाह साथे मुलाकात करी छे अने थोड़ा समय बाद तेओ पीएम मोदी ने पण मळवाना छे। तो सीएम बन्या बाद गुजरातना मुख्यमंत्री बन्या बाद आ तेमनी पहली दिल्ली मुलाकात छे अने आ शुभेच्छा मुलाकात मानवामां आवी रही छे। तो एक शिष्टाचार होय छे अने ए ज रीते तेओ ની આ મુલાકાતને ગણવામાં આવી રહી છે। જો કે એક ચર્ચા એ પણ ચાલી રહી છે કે 2022 વિધાનસભા ચૂંટણીને લઈને પણ મુલાકાતમાં ચર્ચા થઈ હોઈ શકે છે। વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાના દૂધ ઉત્પાદકોને બરોડા ડેરી દ્વારા ભાવફેર આપવા માટે ડેરી સત્તાધીશોની સામે પડનાર સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે આજે સર્કિટ હાઉસ ખાતે ડભોઈ વાઘોડિયા કરજણના ધારાસભ્ય સાથે બેઠક યોજી। તો સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે અવાજ ઉઠાવી અને ડેરીના પ્રમુખ દિનેશ પટેલ સામે ગંભીર આક્ષેપ કર્યા છે। વડોદરા જિલ્લા પ્રભારી પરાક્રમસિંહ જાડેજાએ बन्ने वच्चे समाधान पण करावी हतु अने ते दरमियान दूध उत्पादकोने भाव वधारो आपवानी बांहेधरी आपवामां आवी हती। जो के तेम छतां पण दूध उत्पादकोने भाव वधारो नहीं आपता धारासभ्य केतन इनामदारे फरी बगावतनुं रणशिंग फूंक्युं छे। वाघोडियाना धारासभ्य मधु श्रीवास्तव बाद सर्किट हाउस खाते डभोईना धारासभ्य शैलेष मेहता पण पहोंच्या हता। केतन इनामदारे जो भाव फेरनी जाहेरात नहीं थाय तो बरोडा डेरी खाते गुरुवारे हल्ला बोल करवानी चीमकी उच्चारी छे। તપાસદો ના હિતમાં નિર્ણય ના લેવાયો એ અમારા માટે દુઃખની વાત છે, પણ કહ્યું એવું કે હવે અમને ન્યાયની વાત તો અલગ છે, હક જોઈએ છે। અને આ પશુપાલકના હિતમાં જો આ વખતે ભાવફીની રકમ વધારો નહીં કરવામાં આવે તો ગુરુવારનો હલ્લાબોલનો કાર્યક્રમમાં અમારા વાઘોડિયાના ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ, ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ અને કરજણના ધારાસભ્ય અક્ષયભાઈ મારી સાથે છે, પશુપાલકોની સાથે છે અને અમે ચારેય ધારાસભ્ય બરોડા ડેરીની સામેનો જે અમારો મોરચો છે એમાં 100% હજારોની સંખ્યામાં અમે ત્યાં આગળ હલ્લાબોલનો કાર્યક્રમ કરીશું એને કોઈ રોકી નહીં શકે। માત્ર આનો નિવેડો ભાવફેર વધારા ભાવફેરની રકમનો વધારા સિવાય બીજો કંઈ છે જ નહીં।
જો અન્યાય ના થતો હોત તો આ લડત ના શરૂ થઈ હોત, અને લડત શરૂ થઈ છે અને એમાં જયારે સમાધાન થયું હોત સમાધાન પાડવું જોઈએ એવું અમારું મંતવ્ય છે. ગુરુવારે જે આંદોલન થશે કેતની અંદર દ્વારા જો બેઠકનું નિરાકરણ ના આવે તો આપ જોડાશો આપણે મધુભાઈ? જો નિરાકરણ નહીં આવે તો જે કંઈ પગલાં લેવાના હશે એની ચર્ચા વિચારણા કરીને નક્કી કરીશું. એમાં સંપૂર્ણ વિસ્તારની અંદર જે દૂધ ઉત્પાદકો અને મંડળીઓની નારાજગી છે અને એ નારાજગી જોતો અમે બધા કેતનભાઈના સમર્થનમાં છે. જે થતું હોય થાય, જેને જે કરવું એ બધાને મેં તો છૂટ જ આલેલી છે. હું મારી સિસ્ટમ કાયદા પ્રમાણે જે થાય કર્યું છે હું કરીને ભાવ ફેરવી જાય. તો શું ભાવ ફેરની માંગણી યોગ્ય છે? યોગ્ય લાગે મને લાગે તો હું યોગ્ય કહું. મિટિંગ કરવા આવ્યા છે અહીંયા દિનુ મામા અને ડેરીના MD અને એની સાથે સાથે ધારાસભ્યશ્રી, એમની જે માંગણી છે એ બેસીને ટેકનિકલે જે કહી રહ્યા છે, આ બાજુથી જવાબ છે તો આ બાજુથી પણ માંગણી છે, તો એને કેવી રીતના કરી શકાય એ મિટિંગ કરશું ત્યાર પછી જ ખબર પડશે. અમે મિટિંગ કરી રહ્યા છીએ. અંબાજીમાં મુખ્ય ચૂંટણી કમિશનરનું મોટું નિવેદન છે. મુખ્ય ચૂંટણી કમિશનર સુશીલ ચંદ્રાનું આ નિવેદન છે કે ગુજરાતમાં ચોક્કસથી ચૂંટણી સમયસર થશે. ગુજરાતના લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ ચોક્કસ કરે તે પ્રકારની અપીલ પણ તેઓએ કરી છે. ઇલેક્શન કી બાત કી જાય, ગુજરાત કે ઇલેક્શન જલ્દી હોને વાલે હૈ, લોગ બાત કર રહે હૈ, આપ કહે રહે હૈ? મેરે પાસ તો અભી એસી કોઈ સૂચના નહીં હૈ કે જલ્દી ઇલેક્શન હોને વાલે, ઇલેક્શન અપને સમય પર હી હોંગે. મેં ભક્તો સે મેં યે જરૂર કહુંગા કે અપને વોટ કા જરૂર અધિકાર કા ઉપયોગ કરેં. કભી ભી ઇલેક્શન્સ હો, જો ભી ઇલેક્શન્સ હો, વો અપને અધિકાર કા, મતદાતા કા જો ભી અપના અધિકાર હૈ, વોટ જવશ્ય દેં, જિસસે કી ઉની કે દ્વારા ચુની હુઈ સરકાર ઉનકી દેખભાલ કર સકે. MIM ગુજરાતમાં વિધાનસભા ચૂંટણી લડશે. MIM પ્રમુખ ઓવેસીની મોટી જાહેરાત છે કે પદાધિકારીઓ સાથે મળી રણનીતિ તૈયાર કરવામાં આવશે. અમુક બેઠકો પર ચૂંટણી લડવાનું તેઓ વિચારી રહ્યા છે અને અત્યારે સંગઠન મજબૂત કરવા પર કામ કરી રહ્યા છે. ઓવેસીની આ મુલાકાત દરમિયાન તેઓએ આ મોટી વાત કરી છે. વિધાનસભા ચૂંટણી લડવા માટે ઓવેસીની પાર્ટી MIM તૈયાર છે અને તેઓ અમુક બેઠક પર ચૂંટણી લડશે, તો આ અંગે પદાધિકારીઓ સાથે બેસી અને રણનીતિ પણ તૈયાર કરવામાં આવશે. આજ થી 12-13 મહિને કે બાદ જો વિધાનસભા કે ચુનાવ હોંગે ગુજરાત મે, ઉસમે MIM પાર્ટી હિસ્સા લેગી. કિતને સીટ પર લડેગી યે સાબિર ભાઈ तय करेंगे, मगर हम पूरी ताकत के साथ मुकाबला करेंगे. हमारा बहुत से असेंबली सीट्स को सागर भाई ने आइडेंटिफाई भी किया और वहाँ पर हम अपने संगठन को मजबूत कर रहे हैं. और आज हम सुबह में थोड़ी देर के लिए दो दरियापुर विधानसभा के दो मुकामात पर जाकर वहाँ के जिम्मेदार लोगों से मुलाकात भी किए. અસદુદ્દીન ઓવેસી અમદાવાદ મુલાકાતે આવતા જ કોંગ્રેસને જાણે કે ફાટ પડી ગઈ છે. તો અધુરામાં પૂરું દાણી લીમડાના કાઉન્સિલર શહેજાદ ખાન પઠાણે ઓવેસી સાથે મુલાકાત કરતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. આ મુલાકાતથી કોંગ્રેસમાં નવા જૂનીના એંધાણ હોવાની ચર્ચાએ પણ વેગ પકડ્યો છે. શહેજાદ ખાન પઠાણ AMC વિપક્ષ નેતા પદ માટે છે દાવેદાર. શહેજાદ ખાન પઠાણ ઓવેસી તેને મળ્યા અને રાજકીય ગરમાવો આવ્યો છે. તો કોંગ્રેસ વિપક્ષ નેતા પણ હજુ જાહેર ન કરતા અટકળો પણ તેજ થઈ છે. શું શહેજાદ ખાન પઠાણ કોંગ્રેસનો હાથ છોડી શકે છે? ફરી એકવાર શું કોંગ્રેસમાં રાજીનામાના દોર જોવા મળશે? આવા અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. મુલાકાત બાદ શહેજાદ ખાને કહ્યું કે ઓવેસી સાથે રાજકીય ચર્ચાઓ થઈ છે અને તે આગામી સમયમાં તે પત્તા ખોલશે. सीए के समय प्रोटेस्ट के समय जब मुझे जेल की गई थी, उस समय उन्हें मुझे दो तीन बार मदद उनकी तरफ से मुझे मदद की गई थी. तो ऐसे ही आज धन्यवाद के तौर पे मेरी उनसे शुभेच्छा मुलाकात थी. जिस तरीके से परिस्थिति है अभी कांग्रेस पार्टी की, हाँ कुछ कम्युनिकेशंस गैप है दिल्ली और हम लोगों के बीच में, लेकिन कहीं ना कहीं सॉर्ट आउट हो जाएंगे वो. ऐसी फिलहाल ऐसी कोई बात है नहीं कि मैं कांग्रेस से नाराज हुई और कांग्रेस छोड़ के जा रहा हूँ. તો ઓવેસી અને શહેજાદ ખાનની મુલાકાત અંગે કોંગ્રેસ નેતા ચેતન રાવલે કહ્યું છે કે આ મુલાકાતથી કોંગ્રેસમાં કોઈ ભંગાણ થવાનું નથી.
हमारा काउंसिलर श्री सजाद खान ये अत्यारे ओवेसी जी ने मळवा गया से हूँ एवं मानु छू के राजकीय कंई पण होई शके सामाजिक कंई पण होई शके कोई पण रीतनु होई शके पण कांग्रेस में हजी भंगाण पड़शे एवी कोई पण वात हूँ नथी मानतो अने कांग्रेस ना बधा ज काउंसिलर्स गमा अणगमा जे पण होय पण ए बधानी साथे तमाम काउंसिलर्स आजे पण अकबंद छे। असदुद्दीन ओवेशी अमदावाद मुलाकाते आव्या। ओवेशीए न्यूज 18 साथेनी खास मुलाकातमां कह्युं के जेलमां बंध अतीक अहमद साथे मुलाकात न थई शकीने साथे ज तेओए दाणी लीमडाना कोर्पोरेटर शहजाद खान पठाण साथेनी मुलाकात अंगे पण जणाव्युं। एआईएमएम के चीफ असदुद्दीन ओवैसी हमारे साथ आए हैं, उनसे बात करते हैं। ओवैसी साहब, ओवैसी साहब आपको यूपी का रास्ता गुजरात से दिख रहा है? हाँ, यूपी का रास्ता आपको गुजरात से? नहीं, भारत का हिस्सा है, सब चीज भारत में है, तो हम एक पॉलिटिकल पार्टी है। यहाँ पर हमारे कॉरपोरेटर जीते, पिछले कॉरपोरेशन के इलेक्शन में हम गुजरात की जनता का शुक्रिया अदा करने आए कि उन्होंने हमको अपनी मोहब्बत से, आशीर्वाद से नवाजा, दुआएं दी। और हमारे कॉरपोरेटर्स की काम कैसे चल रहा है, उनसे एडवाइस करने, उनको ठीक से मिलना, ये कह रहा हूँ कि नहीं, बता रहा हूँ, विधानसभा के चुनाव आइंदा साल होंगे 14 महीने 13 महीने के बाद, तो अतीक साहब भी साबरमती जेल में हैं, तो हम लेटर लिखे सुपरिटेंडेंट साहब को, वो हमको इजाज़त नहीं दिए। हम आज सुबह में निकल कर जेल को जाकर सुपरिटेंडेंट साहब से मिलना चाह रहे थे, उनसे पूछना चाहते हैं भाई हमको क्यों रोका जा रहा है, क्या वजह है। तो लोकल पुलिस ने कहा कि आप उधर जा ही नहीं सकते, वरना हम आपको डिटेन कर लेंगे। तो हम बोले ठीक है, छोड़िए। हमारे शहजाद साहब मुझसे मिलने आए थे, और क्योंकि NPR NRC के प्रोटेस्ट में उन्होंने काफ़ी मेहनत की, हमारी उनसे बातचीत हुई है। यकीनन अहमदाबाद के मौसम के बारे में बात तो नहीं की, हम बातचीत हुई है, देखिए क्या होता है आगे। રાજ્યમાં સર્વે માટે આદેશ કરાયો છે। 120 ગ્રામ સેવકો તાત્કાલિક નુકસાનનો સર્વે કરશે। હાલ જામનગર જિલ્લો વધુ અસરગ્રસ્ત છે અને સર્વે મામલે રોજગાર વિભાગે બેઠક કરી છે। દેશમાં 4% બેરોજગારી દર સામે ગુજરાતમાં 2%। બેઠકમાં રોજગાર નિર્માણ માટે પણ થઈ છે ચર્ચા। 1 લાખથી વધુ રોજગારીનું નિર્માણ કરવામાં આવશે। લઘુત્તમ વેતન દરનું પણ પાલન કરાશે। જામનગર જિલ્લો વધુ ખેતીના પાકના નુકસાન માટે અસરગ્રસ્ત છે અને ત્યાંથી માંગણી આવતા મારા પંચાયત વિભાગને આદેશ કરવામાં આવેલો છે કે ગ્રામસેવકો નજીકના જિલ્લાઓમાંથી તાત્કાલિક જામનગર જિલ્લામાં પહોંચી જાય અને 120 જેટલા ગ્રામ સેવકોને આ કામગીરીમાં જોતરી। नवसारी पासे चिखली कस्टोडियल डेथ केस गरमायो छे। विरोध मामले धारासभ्य अनंत पटेल ने अटकायत कराई छे। उनाई खाते धारासभ्य ना घरे थी अटकायत कराई छे। तो अटकायत पहला स्थानिको ए विरोध कर्यो हतो। चिखली वांसदा तालुका में विरोध थई रह्यो छे। कस्टोडियल डेथ केस अने आ मामले विरोध धारासभ्य अनंत पटेल नी अटकायत, अटकायत पहला विरोध थई रह्यो छे। तो स्थानिकोए विरोध कर्यो छे। चिखली वांसदा तालुका में आ विरोध नो सूर जोवा मळी रह्यो छे। स्थानिको विरोध नो सूर उच्चारी रहा छे। જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિના કારણે ખેતીના ઊભા પાકને થયેલ નુકસાન અંગેની સર્વેની કામગીરી શરૂ થઈ છે। રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા જિલ્લાના 120 ગ્રામ સેવકોને સર્વેની કામગીરી સોંપાઈ છે અને તાજેતરમાં જ જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિના કારણે ખેતીના ઊભા પાકને નુકસાન થયું છે। આ સંદર્ભે રાજ્ય પંચાયત મંત્રી બ્રિજેશ મિરજા અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરી ઊભા પાકને થયેલ નુકસાનના સર્વેની કામગીરી તાત્કાલિક ધોરણે શરૂ કરવા માટે આદેશ આપ્યા છે। અસરગ્રસ્ત વિસ્તારો 20 જેટલા સર્વેની કામગીરીને વધુ વેગવંતી બનાવવા રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના 120 જેટલા ગ્રામ સેવકોને સર્વેની કામગીરી સોંપવામાં આવી છે। આગામી 5 દિવસ રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે। હવામાન વિભાગની આગાહી છે, કેટલીક જગ્યા પર ભારે વરસાદની પણ શક્યતા છે। તો આગામી 5 દિવસ રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે, ક્યાંક ભારે વરસાદ પણ થઈ શકે છે।
पिछले 5 दिन में गुजरात राज्य में मोस्टली गुजरात रीजन में हल्की से मध्यम बारिश रहेगी। काफ़ी सारे जगहों में काफ़ी सारे स्थानों में हल्की से मध्यम बारिश रहेगी। कहीं कहीं जगहों में एक हाथ दिक्कत दुक्का स्थानों में भारी बारिश भी होने का संभावना है। અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદ, શહેરના એસજી હાઈવે પર વરસાદ પડ્યો છે। સેટેલાઇટ જોધપુર ઇસ્કોન ચોકડી પાસે વરસાદ થઈ રહ્યો છે। અમદાવાદમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે। તો ચોમાસાના અંતિમ રાઉન્ડમાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે। ખેડૂતોએ પણ રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે શરૂઆતમાં વરસાદ સારો ન હતો, પરંતુ હાલ વરસાદ જમાવટ કરી રહ્યો છે। સપ્ટેમ્બરના બીજા અઠવાડિયાથી સક્રિય થયેલા ચોમાસાના કારણે રાજ્યમાં 81% વરસાદ પડ્યો છે। મહત્વની વાત એ છે કે સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં રાજ્યમાં 50% વરસાદની ઘટ હતી, પરંતુ સપ્ટેમ્બર મહિનામાં પડેલા વરસાદના કારણે વરસાદની ઘટ 19% રહી છે, જ્યારે રાજ્યના 8 જિલ્લામાં 40%થી પણ વધુ વરસાદની ઘટ છે। રાજ્યના 8 જિલ્લામાં 40%થી વધુ વરસાદની ઘટ, અને જેમાં સૌથી વધુ 47% ઘટ દાહોદમાં છે, જ્યારે કે 8 જિલ્લામાં 5-45% વધુ વરસાદ થયો છે। સૌથી વધુ 45% વધુ વરસાદ દેવભૂમિ દ્વારકામાં પડ્યો છે, અને હાલમાં પૂર્વીય રાજસ્થાન, પશ્ચિમી મધ્યપ્રદેશ વિસ્તારમાં લો પ્રેશર સક્રિય થવાથી મોન્સૂન ટફની અસરથી આગામી 3 દિવસ દરમિયાન અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદી ઝાપટા, હળવાથી ભારે વરસાદની હવામાન વિભાગની શક્યતા આગાહી પણ છે। ઉત્તર ગુજરાતમાં પણ છેલ્લે સારો વરસાદ પડ્યો છે, લગભગ 60%ની આસપાસ છે। પૂર્વ ગુજરાતમાં 63% વરસાદ છે। સૌરાષ્ટ્રમાં 90%ની નજીક આ વરસાદ પહોંચી ગયો છે। છેલ્લે પડેલા વરસાદના કારણે આ ટકાવારી પણ હવે વધી ગઈ છે। ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને 75%ની આસપાસ, કચ્છમાં પણ 76% વરસાદ વરસ્યો છે, એટલે જે ઘટ માનવામાં આવી હતી તે ઘટ હવે પૂરી થઈ રહી છે। તો છોટાઉદેપુર જિલ્લામાં છવાયો છે વરસાદી માહોલ, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધમાકેદાર વરસાદ વરસ્યો છે। બોડેલી પંથકમાં સવારે 1 વાગ્યા સુધી 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે। ક્વાંટ, પાવી, જેતપુર, સંખેડા, છોટાઉદેપુરમાં 1 ઇંચથી વધુ વરસાદ, ભારે ઉકળાટ બાદ વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક છે। ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતોમાં પણ આનંદની લાગણી છે। નેટવર્ક 18 અને ફેડરલ બેંકનું જાગૃતિ અભિયાન સંજીવની અ શોર્ટ ઓફ લાઇફ દેશભરમાં કોવિડ-19 વેક્સિનેશન માટે જાગૃતિ ફેલાવી રહ્યું છે। આ અભિયાન કોરોનાથી સૌથી વધુ પ્રભાવિત 5 જિલ્લાઓમાં પહોંચી રહ્યું છે। સંજીવનીની 5 ગાડીઓ અહીં પહોંચી રહી છે અને અત્યાર સુધીમાં 562 ગામો સુધી પહોંચી ચૂકી છે। આ અભિયાન થકી અત્યાર સુધીમાં 1,90,000 લોકો જાગૃત થયા છે। રસીકરણનું મહત્વ તેમજ ફાયદા વિશેની જાણકારી પણ આ અભિયાન લોકોને આપી રહ્યું છે, અને સાથે જ આ અભિયાન આપણા ફ્રન્ટલાઇન સ્વાસ્થ્યકર્મીઓની મદદ માટે પણ આગળ આવી રહ્યું છે। सुरक्षा उपकरणों की मदद से कोविड-19 के इस जानलेवा वायरस से बचा जा सकता है, और फेडरल बैंक की यही कोशिश है कि आंध्र प्रदेश के गुंटूर जिले के फ्रंटलाइन स्वास्थ्य कर्मियों को कोविड-19 से सुरक्षा दी जाए। After seeing the activities today, the kind of response that we are getting here, I am very very happy that the campaign that the bank started with Network 18 and United Way is reaping its results. नेटवर्क 18 और फेडरल बैंक की मुहिम संजीवनी और शॉर्ट ऑफ लाइफ देश में कोविड-19 से सबसे ज्यादा प्रभावित हुए 5 जिलों में जागरूकता बढ़ा रही है।
और लोगों को टीकाकरण के लिए प्रोत्साहित किया जा रहा है। The rural areas, most of the public are unaware actually the precautionary measures, sir. So that reason these people are commuting to other areas for regular work. So that reason, now these people are innocently infected with COVID infection. In this desperate situation, this Sanjeevani project might be useful and to sensitize the public to wear the mask, gloves, and practice the prevention measures, as well as to come for the vaccination. Network 18, Federal Bank, chala chala villages lo, dadapuga 5 districts. The 1,000 villages service Sanjeevani, chala thanks andi. Sanjeevani ki gaadi Amritsar, Indore, Nasik, Guntur aur Dakshin Kannad ke zile mein kul 562 gaon tak pahunchi. What satisfies us more is the kind of involvement in the village all across. Everybody in the village, especially the ASHA workers, the health workers, the doctors, all of them are wholeheartedly supporting our initiative, fully understanding what the initiative is standing for. Today we see the corporate social responsibility in its full form here. I am very happy about that.